सदगुरुवरिया शास्त्री स्वामी नारायण स्वरूप दाजी स्वामी, थोड़ो अवाज आपजो ने भाई, मारा करता बहनों नो अवाज वधारे आवे छे अहीं। सदगुरुवरिया शास्त्री स्वामी नारायण स्वरूप दाजी स्वामी एमनी पवित्र स्मृति में पूज्य स्वामी झालावाड़ प्रदेश मूली मंदिर ना एक वडील सदगुरु संतनी भूमिका अदा करी समग्र मूली प्रदेश जेमना नाम थी गौरव लई शके एवा परम पूज्य सदगुरुवर्य शास्त्री स्वामी नारायण सेवा दाजी स्वामी जेमने झालावाड़ प्रदेश ना ज भक्तजनों ना दिल जीता छे एवुं नहीं, वड़ताल प्रदेश होय, अमदावाद प्रदेश होय, भुज प्रदेश होय, जूनागढ़ प्रदेश होय के गढ़पुर प्रदेश होय के धोलेरा प्रदेश होय, पूज्य स्वामी नी साधुता, पूज्य स्वामी नी सरलता अने पूज्य स्वामी नी विद्वत्ता अने एनी साथे साथे पूज्य स्वामी नी समझण एने लई अने समग्र साधु समाज मा पूज्य स्वामी एक आगवी ओळख प्रस्थापित करी थी। स्वामी नारायणीय संत परंपरा एमने पूज्य स्वामी पोतानी साधुता द्वारा गौरवान्वित करी थी। अने आज अपनी वच्चे परम पूज्य सदगुरु वर्य शास्त्री स्वामी नारायण सेवा दाजी स्वामी भले सदेह उपस्थित ना होय पण एमनी पावन चेतना आजे पण आपनी वच्चे जीवंत छे। पूज्य स्वामी स्वामीनारायण भगवान नी ब्रह्मानंद परंपरा एटले स्वामीनारायण भगवान एमना शिष्य सदगुरु श्री ब्रह्मानंद स्वामी एमना सदगुरु श्री तद्रूपानंद स्वामी, तद्रूपानंद स्वामी ना शिष्य सदगुरु श्री महापुरुष दाजी स्वामी, महापुरुष दाजी स्वामी ना शिष्य सदगुरु श्री हरिनारायण दाजी स्वामी अने हरिनारायण दासजी स्वामीना शिष्य एटले समर्थ श्री गुणातीत दासजी स्वामी अने गुणातीत दासजी स्वामीना त्रण शिष्यो सद्गुरु श्री हरिदासजी स्वामी, सद्गुरु शास्त्री स्वामी श्री विज्ञान जीवन दासजी स्वामी अने सद्गुरु श्री नारायण जीवन दासजी स्वामी। आ त्रण शिष्यो मां सद्गुरु श्री श्री हरिदासजी स्वामी एमना शिष्य एटले अपना गुरु स्थाने विराजमान सद्गुरु श्री शास्त्री स्वामी नारायण सेवा दाजी स्वामी, गोपी वल्लभ दाजी स्वामी शिक्षण क्षेत्रे झालावाड़ प्रदेश मां अने सुरेन्द्रनगर ने पावन करवा माटे संप्रदायनु गौरव वधारवा माटे अने सत्संग नो विकास थाय, समाज शिक्षित बने, दीक्षित बने, निर्व्यसनी बने, परिणामे स्वस्थ बने अने सुखी बने ए माटे गुरुकुल नी स्थापना करवामां आवे अने ए गुरुकुल नो सुकान ए परम पूज्य शास्त्री स्वामी नारायण सेवा दाजी स्वामी ने सोलिसिटर छोटालाल शाह एमनो आग्रह भरी विनंती ने लई अने स्वामी ए गुरुकुल एनु सुकान संभाळे। 51 वर्षना समय दरमियान हूँ आज
એ હરિભક્તોને યાદ કરીશ. આજ પૂજ્ય સ્વામી પણ આપની વચ્ચે સદૈવ હયાત નથી, અને એ હરિભક્તો પણ આજ આપની વચ્ચે હયાત નથી, પણ પૂજ્ય સ્વામી એ સુરેન્દ્રનગરનું આ ગુરુકુલનું સુકાન સંભાળે, અને એને એ વખતે જેમણે ઉપ પૂરી પાડી છે, જેમણે હિંમત આપી છે, જેમણે હેત અને પ્રેમ આપ્યો છે, સ્વામીના શબ્દોને ઝીલ્યા છે, એવા અક્ષર નિવાસી પરમ ભગવદીય સોલિસિટર શ્રી છોટાલાલભાઈ નાનાલાલભાઈ શાહ મુંબઈ, અક્ષર નિવાસી પરમ ભગવદીય શ્રી નટવરલાલભાઈ નાથાલાલભાઈ ગાંધી, અક્ષર નિવાસી પરમ ભગવદીય શ્રી મોહનભાઈ પાનાચંદભાઈ ગાંધી દિલ્હી, અક્ષર નિવાસી પરમ ભગવદીય શ્રી વ્રજલાલભાઈ દામોદરભાઈ સોની બોરસદ, અક્ષર નિવાસી પરમ ભગવદીય શેઠ શ્રી ભોગીલાલભાઈ નારાયણદાસભાઈ માતંગીવાળા અમદાવાદ, અક્ષર નિવાસી પરમ પૂજ્ય નારાયણ સેવાદાજી સ્વામીને અન્ય બે ભક્તજનોનો પણ સહકાર મળ્યો છે, એવા અક્ષર નિવાસી પરમ ભગવદીય શ્રી અનંતરાવભાઈ એન શાહ, અને અક્ષર નિવાસી પરમ ભગવદીય શ્રી પરબતભાઈ કે હિરાણી ભારાસર કચ્છ, આ ભક્તજનોને આજે આપણે યાદ કરવા પડે, કારણ કે એમનો સ્નેહ એમનો પ્રેમ એ પૂજ્ય નારાયણ સેવાદાજી સ્વામીને સાંપડ્યો છે. આજ આવા અક્ષર મુક્ત ભક્તો એમની મહેનત એમની સત્સંગ પરત્વેની સૂઝબૂઝને લઈ અને આજ સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન સુરેન્દ્રનગર આજ ઝાલાવાડ પ્રદેશમાં અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગૌરવાન્વિત બન્યું છે. આજ પૂજ્ય સ્વામીની પુણ્ય સ્મૃતિમાં પંચામૃત મહોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ, સંપ્રદાયના બે બે ધુરંધર વક્તાઓ આપણે સાંપડ્યા છે. પરમ પૂજ્ય સદગુરુ વર્ય શાસ્ત્રી સ્વામી માધવ પ્રિય દાજી સ્વામી સંપ્રદાયમાં ના સંતોમાં કદાચ હું કહીશ તો અસ્તાને નહીં લાગે, પણ વધારે વધારે દેશ અને વિદેશમાં વિચરણ હોય તો કદાચ માધવપ્રિય સ્વામીનું જ હશે, અને છતાંય એ સદગુરુ સંત પૂજ્ય નારાયણ સેવા દાદી સ્વામીની ઊંચાઈ કેટલી હશે કે દરેક સંતોના હૃદયમાં એક એવો ભાવ થાય કે પૂજ્ય સ્વામીની સ્મૃતિમાં ઉત્સવ ઉજવાતો હોય અને એમાં કોઈ ને કોઈ રૂપે અમે નિમિત્ત બનતા હોઈએ તો એ અમારા જીવનનું ધન્ય ભાગ્ય ગણાય, અને પૂજ્ય સ્વામીએ એ સહર્ષ સ્વીકાર્યું. શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશ દાજી સ્વામી કંડારી એને જ્યારે વાત કરવામાં આવી ત્યારે એને પણ આ વાતને સ્વીકારી. આપની વચ્ચે મેમનગર ગુરુકુલથી પૂજ્ય પુરાણી સ્વામી પૂજ્ય શ્રીહરિ સ્વામી એમની પણ ઉપસ્થિતિ છે. આ સંતો અખંડ શ્રીહરિને ધારી રહેલા છે. સત્સંગ કેમ વિકાસ થાય, સત્સંગીઓ અમારું સાચું ઘરેણું છે, સત્સંગીઓ આ સંપ્રદાયનું એક અંગ છે, આમ માની અને સતત સત્સંગમાં જેવો વિચરણ કરે છે એ સંતો આજ આપની વચ્ચે પધાર્યા છે. શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણ દાજી સ્વામી મહામંત્રપીઠ ફરેણી, મને કહેતા આનંદ થશે, પૂજ્ય સ્વામીની સાથે બહુ એમને નિકટનો નાતો હતો, અને આજ સ્વામીની સ્મૃતિમાં મહાત્મા સ્વામી, આમ તો આપણે બધા કહીએ છીએ કે નાના એવા છે, પણ આ કાર્ય એમણે આટલું ભગીરથ કર્યું છે ત્યારે ખરેખર હવે નાના રહ્યા નથી, પણ છતાંય ઉંમરની દ્રષ્ટિએ જ્યારે નાના છે ત્યારે આજે પૂજ્ય સ્વામી આપની વચ્ચે હયાત નથી ત્યારે આપણી ઘણી બધી જવાબદારીઓ વધી જાય, આમ માની અને પૂજ્ય શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણ દાજી સ્વામી સતત વિચરણ હોય. કાલ સાંજે જ અમે સ્વામી નાના નાના સંતો બધા બેઠા હતા અને ત્યારે એ વાત મેં યાદ કરાવી કે નાનામાં નાનો હરિભગત હોય અને એને કોઈ દુકાનનું કે મકાનનો વાસ્તાનો પ્રસંગ હોય કે બીમાર હોય અને સ્વામીને ખબર પડે
નાનામ નાનો હરિભગત હોય છતાંય સ્વામી ત્યાં દોડીને જાય, એના દુઃખમાં એના સુખમાં સ્વામી સહભાગી થાય. આટલી ઉંમર મોટી છે સ્વામીની, છતાંય પણ સતત વિચરણ સતત વિચરણ. અને છતાંય આજ મંડળના 50% સંતો એની સાથે સ્વામી 5 દિવસ અહીંયા રોકાવાના છે. માત્ર રોકાવાના એટલું નહીં, આપને દર્શન આપી રહ્યા છે. અને સવારની જે ધનુર્માસની કથા એ વચનામૃતના માધ્યમે સ્વામી બહુ સરસ રીતે કથા કરીને અહીંના ભક્તજનોને લાભ આપી રહ્યા છે. એટલું જ નહીં પણ સીયુજી પ્લાન દ્વારા, નેટ દ્વારા www.farinidham.org આ નેટ આ વેબસાઇટના માધ્યમે દેશ અને વિદેશમાં આજ હજારો અને લાખો લોકો એ વચનામૃતની કથાનો લાભ એ લઈ રહ્યા છે. મૂળી પ્રદેશમાંથી અમારે વિશ્વજીવન સ્વામી, બળદિયાથી ઘણા બધા સંતો, વડતાલ, જુનાગઢ, ગઢપુર આદિક ધામોએથી, અમદાવાદ હોય, મૂળી હોય કે ભુજ હોય, આદિક સ્થાનોએથી ઘણા બધા સંતો એ ઉપસ્થિત રહ્યા છે. આજ પણ ઘણા બધા સંતો આવનાર છે. વ્યાખ્યાન માળાના માધ્યમે ઘણા બધા સંતો એ આપને જ્ઞાન સત્સંગ એ પીરસવાના છે. આ મહોત્સવ માત્ર 5 દિવસ સુધી માત્ર જ્ઞાન મહોત્સવ પૂરતો સીમિત ન રહે, પણ એની સાથે સાથે પૂજ્ય સ્વામી, હું તો એમ કહીશ કે માત્ર સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતા સીમિત નહોતા. સ્વામિનારાયણ સંપ્રદાય હિન્દુ ધર્મ પૂરતા જ સ્વામી સીમિત નહોતા. આ સ્ટેજ ઉપરથી વાત થઈ છે અને હું દોહરાવીશ, જ્યારે જ્યારે સમાજમાં કે રાષ્ટ્રમાં કોઈ પણ પ્રકારની આપદા આવી છે ત્યારે જ્ઞાતિ જાતિના ભેદભાવ જોયા વગર, ધર્મના ભેદભાવ જોયા વગર સ્વામી લોકોની વચ્ચે ગયા છે અને મદદ પૂરી પાડી છે, ત્યારે આ મહોત્સવ માત્ર જ્ઞાન યજ્ઞ પૂરતો સીમિત ન રહેતા આ મહોત્સવની સાથે સાથે ઘણા બધા અંગભૂત આયોજનો એ કરવામાં આવ્યા છે. એમાં આવતીકાલે આ મહોત્સવના માધ્યમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બપોર પછીના સમયમાં 3:30 થી લઈ અને 7:30 વાગ્યા સુધી શિવ શાહ મેડિકલ કોલેજ બ્લડ બેંક સુરેન્દ્રનગર અહીં આવશે. અને આ મહોત્સવના માધ્યમે સ્વામીની સ્મૃતિમાં હજારો હરિભક્તો બ્લડ ડોનેશન કરી અને ઋણ અદા કરવાનો નમ્ર પ્રયાસ કરશે. એની સાથે સાથે નેત્ર યજ્ઞ, દંત યજ્ઞ જેવા આયોજન પણ આ મહોત્સવની સાથે સાથે આપણે કરવાના છે. મહોત્સવની સાથે સાથે દરરોજ રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમો એ પણ અત્રેથી આપણે રજૂ કરીએ છીએ. સરસ મજાનો દિવ્ય માહોલ છે. થોડી જ વારમાં આપણા વક્તા મહોદય શ્રી શાસ્ત્રી સ્વામી માધવપ્રિય દાજી સ્વામી આપની વચ્ચે ઉપસ્થિત થશે. અહીંયા ઘણા બધા સંતોની ઉપસ્થિતિ છે ત્યારે હું વિનંતી કરીશ અમારા સાઉન્ડવાળા ભાઈને કે ત્યાં પૂજ્ય બાલકૃષ્ણ સ્વામીની ઉપસ્થિતિ છે, પૂજ્ય માધવપ્રિય સ્વામી આવે ત્યાં સુધી આપણે પૂજ્ય સ્વામીને જ વિનંતી કરીએ કે સ્વામી આપને ભગવાનના મહિમાની, સંત મહિમાની સુંદર કથાના માધ્યમે આપને બધાને રૂઢ આશીર્વાદ આપશે. પરમ પૂજ્ય સદગુરુ વર્ય શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાજી સ્વામી મહામંત્ર પીઠ ફરેણી. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની જય. શ્રીજી મહારાજે સ્થાપેલા આ દિવ્ય સંપ્રદાયમાં બ્રહ્માનંદ સ્વામીની પરંપરા, ગુણાતીતાનંદ સ્વામીની પરંપરા, ગોપાળાનંદ સ્વામીની પરંપરા, શામળિયા ચૈતન્યાનંદ સ્વામીની પરંપરા,
બીજા અનેક નંદ સંતોની પરંપરામાં જેવા નંદ સંતો હતા એવા જ સમર્થ સંતો થઈ ગયા. અને એ સમર્થ સંતોની પરંપરામાં આપણે બધા આવેલા છીએ. એમાં વિચારવાનું એટલું જ છે, બહુ મોટો વેપારી હોય, બહુ જૂની પેઢી હોય, અનેક વસ્તુઓ એને ત્યાંથી મળતી હોય. આવો સ્વામી, જય સ્વામિનારાયણ. માધવપ્રિય સ્વામી પધારી ચૂક્યા છે, તો એ વેપારીની પેઢીથી આપણે શું લેશું એમ આપણે મોટા મોટા સંતો ભેગા રહ્યા છીએ, એની પાસેથી બધું મળતું હતું, એમાં આપણે શું લીધું? સમજાય છે? મોટા મોટા સદગુરુઓ સાથે તમે પણ રહ્યા છો, અમે પણ રહ્યા છીએ, એની પાસેથી બધું મળતું હતું. એ કલ્પવૃક્ષ જેવા હતા, ચિંતામણી જેવા હતા. આપણે એની પાસેથી શું ચિંતવ્યું, શું લીધું? આ સદગુરુ નાની શિવાદાસ સ્વામીનો આ સ્મૃતિ મહોત્સવ છે, એમાં એટલું વિચાર કરીએ. સદગુરુ નાની શિવાદાસ સ્વામી સાથે રહ્યા હશું, એની પાસેથી આપણે શું લીધું, આનો વિચાર કરવો, એનું મનન કરવું, એનો નિધિધ્યાસ કરવો, અને એનો પછી સાક્ષાત્કાર થશે. બોલો સ્વામિનારાયણ ભગવાન. ઘનશ્યામ મહારાજની જય.